હંસી કે પલ સબ કોઈ લે લે, કોઈ ન દેખે આંસુઓ કે મેલે, તુમ હસોગે તો હસે કી દુનિયા, રોના પડેગા અકેલે અકેલે. ઓર પહેલે સે મેં એક વિનંતી કરી દેતા હું ગુજરાતીમાં, કરો કાંઈ દિલ ડૂબાને જો સજા તો રાગમાં કરજો, કતલ બુલબુલની કરવી હોય તોય બાગમાં કરજો. નથી રીજવી શીખ્યો પણ તમોને ખૂબ ચાહ્યા છે, કરો જો ભસ્મ મુજને તો પ્રણયની આગમાં કરજો. સ્વામી વિઠ્ઠલ અમારે અજીજ દોસ્ત થે, ઉસને આમંત્રિત ક્યા મુજે કે આપ આઈએ ઓર બોલીએ. નહીં નહીં, અમે ભી થોડી પ્રેક્ટિસ હો જાય. ઓર ઇન્હોને કહા એસા કે આપકો હિન્દી મેં હી બોલને કા. ઠીક બાત હૈ, મને વાંધો નહીં ગુજરાતી બોલવાનો. આપ જૈસા ભી કહે, હા ઠીક, મુજે કહા ગયા એસા તો ખાલી બંદૂક હોતી હૈ ને ઉસસે દો આદમી ડરતે હૈ, ભરી હુઈ હોતી હૈ ઉસસે એક હી આદમી ડરતા હૈ. ક્યોંકિ જિનકે હાથ મેં ભરી હુઈ બંદૂક હોતી હૈ વો તો નિશ્ચિંત હૈ, મગર ખાલી હોતી હૈ તો સામને વાલા ભી ડરતા હૈ, ખુદ ભી ડરતા હૈ. આપ યે સોચતે હોંગે ને ક્યા બોલેંગે યાર, મેં ભી યહી સોચતા હું ક્યા કહુંગા. આજે હાલત એસી હૈ. ઓર હમને કહા યે બાત ભી હમને બતાઈ થી કે ભાઈ ઇસ વિષય કે લીએ હમ અધિકૃત વક્તા નહીં હૈ, ઓર પૂરે કે પૂરે ઓશો કો જિન્હોને જાન લિયા હૈ, સમજ લિયા હૈ, ઇનકે સાથ રહે, ઇનકે સામને ક્યા પ્રદર્શન કરના વિદ્વતા. ઓર બહોત બડી બાત તો યે હૈ કે યે સબ મન કે ખેલ હૈ ને. યે ઓશો પ્રેમીઓ કો મિલકર હમે બડી ખુશી હુઈ, ઓર આપકો ભી ખુશી હુઈ હોગી. ઇસકા કારણ ક્યા હૈ સબ માલૂમ હૈ, હૃદય જબ પ્રેમ સે ભરા હુઆ હોતા હૈ તબ મન ખાલી હોતા હૈ, મન જબ ભરા હુઆ હોતા હૈ તો હૃદય ખાલી હોતા હૈ. તો ઇસ વખત તો હમારા જીવન હી એસા હો ચુકા હૈ કે નિકલે સે કહાં જાને કે લીએ પહોંચે હૈ કહાં માલૂમ નહીં, દિન રાત ભટકતે કદમો કો મંજિલ કા નિશા માલૂમ નહીં. કહાં જાના હૈ આદમી કો ઉસે ખુદ પતા નહીં, અશ્વની જેમ દોડીને હાફે છે માનવી, પહેલો ક્રમ લેવાની રેસમાં અનંત આ દોડનો અંત જ આવે નહીં, અને આ જીવનનો અંત આવે એનું કાંઈ નહીં. વસ્તુ ખોવાય એની થાય અહીં વેદના, અને વર્ષો ખોવાય એનું કાંઈ નહીં. મગર યે સંજયભાઈને શરૂઆત કી કલ્યાણજીભાઈ કે શિષ્ય, તો અમે કલ્યાણજીભાઈ કી યાદ આવી. મેં ઉસી કે ઘર ઠહરતા થા, કલ્યાણજીભાઈ જહાં તક જીવી થે સ્વામીજી ખ્યાલ હૈ વિઠ્ઠલજી કો, કલ્યાણજીભાઈ કે ઘર રહેતા થા મેં. ઓર ઇસકા કારણ મેરે પિતા કી જન્મભૂમિ કચ્છ હૈ, બહોત સે કચ્છી યહાં વિદ્યમાન હૈ, જિસ ભૂમિ મેં પાણી નહીં હોતે ઉનકે લોક પાણીદાર હોતે. તો યે એક સંબંધ હૈ કચ્છ કા, અબડાસા તાલુકા ઇનકા સાંધવ ગામ, એક દાદીમાં ઓર એક છોટા બચ્ચા 1913 કી બાત, કચ્છ છોડ કર યહાં ચલે આયે, કચ્છીઓને ઉનકી સુવિધા કર દી. મેરે પિતાને બહોત હી ગરીબી મેં જે જે સ્કૂલ ઓફ આર્ટ મેં સિરેમિક કે કોર્સ શરૂ હુએ, યે લેને વાલે પહેલે સ્ટુડન્ટ, થાન મેં મિટ્ટી સિરેમિક કે યોગ્ય નિકલી. સૌરભ દલાલ ને ઇનકા પરીક્ષણ ક્યા કરવાયા બંબઈ મેં આકર, ઓર બેસ્ટ પ્લે ફોર સિરેમિક કા એસા પ્રમાણપત્ર મિલા. તો થાન મેં સિરેમિક ઉદ્યોગ શરૂ હુઆ 1914 મેં, ઓર જો નિષ્ણાત પસંદ કિયે ગયે ઉસમે એક થે મેરે ફાધર સિદ્દીક ભાઈ અબ્બાસભાઈ. તો બંબઈ સે થાન ગઈ થી, બહોત સી કહાનિયાં એસી હોતી કે ગાંવ સે બંબઈ આયા, યહાં રહે આગે બઢે જો ભી,
મગર મેરે પિતા બંબઈ સે થાન ગઈ પર કલ્યાણજીભાઈ કહેવા રહેતા તો કલ્યાણજીભાઈ બહુ બાતેં કરી ક્યા કરતે 3 બજે 4 બજે તક સુબહ તો વહ ઇનકે બાલ કલાકાર લિટલ સ્ટાર્સ ઇનકે સામને મુજે બૈઠા દે ઓર મુજે કહેતે કલ્યાણજીભાઈ કે ઇનસે ઇનકો સંગીત કે બારે મેં પૂછીએ તો મેં તો અમારા તો કોઈ જ્ઞાન નહીં હૈ મેં તો હાર્મોનિયમ પર એક બાર બહુ જોર સે માલકોશ ગયા તો 3 દિન તો બંધકોશ રહ્યા તો હમને સોચા યે કરને લાયક કામ નહીં હૈ કમ સે કમ હમારે લીએ એક સ્વામીજીને અમે પૂછા હતા કબીર આશ્રમ કે મહંત સાહેબ મોરબી ઉસને પૂછા કે આપકો સંગીત મેં દિલચસ્પી હૈ હમને કહા હા તો ઉસને કહા આપકા પ્રિય રાગ કોણ સા હમને કહા વિતરાગ યે મેહુલ ભાઈ આજ મેં કોઈ ભી સંકલન કે બિના બોલે જરા હું જૈસે હૃદય મેં ભાવ ઉઠતે મેં અભિવ્યક્ત કરતા રહેતા હું મેહુલ ભાઈને ટીવી પર દૂરદર્શન મેરા પહેલા હી કાર્યક્રમ બંબઈ મેં તો ઉસને મેરા પરિચય દેતે હુએ પૂછા કે આપકા નામ શહાબુદ્દીન ઓર અટક રાઠોડ તો આપકી જાતિ કોણ સી હમને કહા નર જાતિ યે હમારે ઇન્ટરવ્યુ પબ્લિશ હોતે રહેતે મેગેઝીન વગેરે મેં તો યહી પૂછતે પર ઇને ભી ગહેરાઈ હૈ કે મંદિર મસ્જિદ ગિરજા ઘર કો બાંટ લિયા ભગવાન કો જમી આસમા કો ભી બાંટા મત બાંટો ઇન્સાન કો હિન્દી હૈ હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા ઠીક હૈ યહાં તક બાત ઠીક હૈ ભાઈ ભાઈ ઇનમે ભી ગહેરાઈ ઓર હમારે બારે મેં અગર હમ કહે તો થાનગઢ મેરા ગાંવ સુરેન્દ્રનગર જિલ્લા પડતા હૈ ઉસમે થાનગઢ ગાંવ હૈ જીસ સ્કૂલ મેં મેં પઢતા થા ઉસી સ્કૂલ મેં મુજે શિક્ષક કી સર્વિસ મિલ ગઈ તો મેં 13 સાલ શિક્ષક રહા ઓર 25 સાલ આચાર્ય રહા 38 સાલ 4 મહિને કી સર્વિસ મેરી વહી પૂરી હો ગઈ બચ્ચો કો હિન્દી પઢાતે થે તો ઇસલિયે બોલ સકતે થોડા બહોત મગર જો લાક્ષણિકતા ગુજરાતી મેં હોતી હૈ જેમ કે મછોરને જોવા મહેમાન આવ્યા તો મને પૂછ્યું કે મૂર્તિયામાં કંઈ લાયકાત છે મેં કીધું ઉંમર લાયક છે હા એ શાયદ હિન્દીમાં ન ભી આ શકે તો મેં 25 સાલ તક આચાર્ય રહ્યા ઓર ઉસ વખત એક ધૂન સવાર થઈ કે મર્યાદા કા સ્તર ઊંચે સે ઊંચા રખકર પૂરા પરિવાર બેઠ કે ઉસકા મજા લે સકે એસે હાસ્ય કા નિર્માણ કરના ઓર આપકો જાન કે શાયદ આશ્ચર્ય ભી હોગા ઇનમે સબસે જ્યાદા અસર ગાંધીજી કી ભગવાન મહાવીર એસા કહેતે થે કે જ્ઞાન કે બિના કર્મ વ્યર્થ હૈ ઓર કર્મ કે બિના જ્ઞાન વ્યર્થ હૈ ગાંધીજી એસા કહેતે થે કે જીસ હાસ્ય મેં ગંભીરતા નહીં વો હાસ્ય વ્યર્થ હૈ ઓર જીસ ગંભીરતા મેં હાસ્ય નહીં વો ગંભીરતા કા કોઈ અર્થ નહીં તો હમ ગંભીરતા મેં હાસ્ય લાને કી કોશિશ કરતે હૈ સુરેશ દલાલ સાહેબ ને પૂછા હમે કે શિક્ષણ ઓર હાસ્ય કા સુમેલ કૈસે ક્યા હમને કહા હાસ્ય સે હમને શિક્ષણ કો સરળ બના દિયા દિલચસ્પ બનાયા ઓર શિક્ષણ સે હાસ્ય કો ગંભીર બનાયા યે બાત જોઈ ને શિલ્પ પ્રતિમા દેખતે માઇકેલ એન્જેલો કી હૈ દુનિયા કા બહુત બડા શિલ્પી હુઆ માઇકેલ એન્જેલો પાયટા ઇનકા વિશ્વ વિખ્યાત શિલ્પ જો હૈ મધર મેરી કો મૃતદેહ પ્રદાન કરતા કરતે જબ મૃતદેહ કો હાથ મેં લેકર માતા દેખ રહી હૈ ઇસ તરહ યે દુનિયા કા શ્રેષ્ઠ શિલ્પ ગિના જાતા તો માઇકેલ એન્જેલો કહેતે થે કે મુજે તો પથ્થર મેં પ્રતિમા હી દિખાઈ દે રહી બાકી કે પથ્થર મેં નિકાલ દેતા હું
बाकी के जो पत्थर है वो मैं निकाल देता हूँ तो प्रतिमा अपने आप बाहर आ जाती है। ओशो ने भी यही कहा जो साहब ने कहा, ये प्रकृति 12 बजे 1 बजे तो भूख लगती है भाई, ये प्रकृति है। सज्जन हो दुर्जन हो संत हो फिलसुफ हो हर एक को लगती है, ये प्रकृति है। और भूख लगती है और हम खा लेते हैं, हो गया काम। मगर खा पी के बैठे हैं फिर भी कोई कहे कि भजिए बनाए अगर आपको ठीक लगे तो ऐसी बात है, लाओ तो ले। मगर ये खीर तो रहेगी खाने में, तो ये बात है तुम नहीं जीने दोगे, लाओ थोड़ी काले। खा कर बैठे हुए होते हैं फिर भी जो खाया करते हैं ना, ये विकृति है। और 12 बजे भूख लगी, जोर से भूख लगी है, फिर भी हम नहीं खाएंगे। जन्माष्टमी है आज, कृष्ण जन्म है आज, हम उपवास करेंगे। तो ये संस्कृति है, प्रकृति से ऊपर उठना, इनका नाम संस्कृति है। रामनवमी का दिन है, हम उपवास करेंगे, भूख तो तभी लगी होती है। देखो तो काम जो है, बताया साहब ने गंगोत्री, ये बात बराबर है, प्रकृति है, काम मनुष्य की प्रकृति है। मगर इनको संस्कार करते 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 हम लग्न तक ले आए। भूख हमारी प्रकृति है, मगर स्नान करते हैं, स्नान करके बैठते हैं और जो भोजन आता है वो ब्रह्मार्पण करके प्रसाद के रूप में आरोप, हम प्रसाद के रूप में स्वीकार करते हैं, इनका नाम संस्कृति है। तो काम को प्रेम तक ले जाना, इनकी गंगोत्री है, काम स्वीकार है, मगर इनको आगे बढ़ते बढ़ते प्रेम तक ले जाना, ये हमारी संस्कृति है। पर यही प्रयास किया गया, पूरी मानव जाति की तमाम प्रवृत्तियों को अगर एक ही शब्दों में उनका बयान करना हो तो वह शब्द है आनंद। और हमारा सरोकार अब हम ओशो के साथ जोड़ने का प्रयास जो कर रहे हैं, एक ही दुनिया के ऐसे महान आचार्य ने पहले कहा कि लाफ्टर इज माय रिलीजन, बाकी ने विरोध ही किया। इस संस्कृति काम का विरोध, सुख का विरोध, जो भी बात है हम संवादिता को तो मानते ही नहीं। ये हारमोनियम है, हारमोनी शब्द से हारमोनियम बना है, सुर और स्वर की संवादिता से संगीत पैदा होता है, पाषाण की सहनशीलता और शिल्पी की कुशलता के समाधिता से शिल्प निर्माण होता है, पति और पत्नी दोनों में संवादिता होती है तो जीवन का संगीत इसमें से निर्माण होता है, विसंवादिता होती है तो आशय निर्माण होता है। हा कहे एम कहूँ, कोई बात नहीं, ऐसी बात जोक की जब बात आएगी तो हम गुजराती शुरू कर दें। कल्याणी जी भाई ने त्या हूँ उतर तो आ कहीं बांधो, तमने बांधो नहीं ने, तुम हिंदी नो कीधु तो हाँ, मैंने एम थो कि हिंदी बोली ई एक जोक बनी जाए, पर कहीं बांधो नहीं। आ मित्रों आग्रह है तो कल्याण जी भाई ओला बाल कलाकारों ने પાસે મને બેહારે, પછી હું એને સંગીત ઉપર પૂછું કે કરુણ ભાવ રજૂ કરવા હોય તો કયો રાગ પસંદ કરશો, પણ એ નાના નાના બાળકોએ કેવો આહિર ભેરવ કાળીંગડો ભૈરવી, પછી હ્યુમર વિશે મને પૂછ્યું કે વોટ ડુ યુ થિંક અબાઉટ હ્યુમર, એટલે મેં કીધું સેન્સ ઓફ હ્યુમર ઇઝ ધ ગિફ્ટ ઓફ ગોડ, એટલે નાની બેબી સોનાલી ત્યાં એ કે એના વે યુ પ્રોડ્યુસ બિફોર ધ ઓડિયન્સ ઇટ ઇઝ યોર ગિફ્ટ ટુ ગોડ, એટલે એ મને ગમી ગઈ વાત, અને મેં પછી સંદર્ભ ટાંક્યો। પણ કલ્યાણજીભાઈએ જે ઓશોના સંસ્મરણો વર્ણવ્યા છે, દીવાને એના મિત્ર એક હતા, મોરિસ ગાડીમાં કલ્યાણજીભાઈ ઓશોનું પ્રવચન આવતું, એમાં ઓને મૂકવા ગયા તો ઓને કીધું હું આવું થોડી વાર, પણ એને વાર લાગી એટલે કલ્યાણજીભાઈને જઈને બેઠા, એટલે ઓશોએ શરૂઆત કરી પહેલી જ કે અમેરિકા ચંદ્ર મેં જા રહા હૈ, ભારત રામલીલા દેખને જા રહા હૈ,
આમાં કલ્યાણજી ભાઈ દાખલ થયા ને પહેલું જ વાક્ય સાંભળ્યું એટલે એને એમ થઈ ગયું કે બેસું અહીંયા. પછી તો એ પાછા મળ્યા ઓછોર અને એને એમ થઈ ગયું હું એને પ્રભાવિત કરી દઉં, હું પ્રભાવિત થઈ ગયો હમણાં એટલે મ્યુઝિક હોલ ઉપર લઈ આવ્યો. કલ્યાણજી ભાઈ તો આશ્યના બહુ જ ઊંડા અભ્યાસી હતા. હું જ્યારે મળું ત્યારે પહેલું કહે કે શું નવું જાણવા જેવું છે, તો એમણે જોક કરી ઓશો સમક્ષ. પછી તો જ્યાં ઓશોનું પ્રવચન હોય ને ત્યાં કલ્યાણજી ભાઈ પહેલાં જોક કરતા અને પછી એમનું પ્રવચન આવ્યું. એમ બહુ આવ્યું. એક કલ્યાણજી ભાઈ જબલપુરનો પ્રસંગ કહેતા, પણ કલ્યાણજીભાઈ પહેલાં બોલતા પછી ઓશો બોલતા જબલપુરમાં લઈ ગયા, તેથી કલ્યાણજીભાઈને તાવ પાછો આવ્યો. એટલે એ કે બહુ મુશ્કેલી થાય, હું નહીં બોલી શકું. તો કે કલ્યાણજી આમ તો મારે બુખાર કો સંભાળ નહીં કે તું મિસ ભીડ કો સંભાળો. એટલે એમણે એ રજૂઆત કરી ને પછી છેલ્લે ચરણ પાદુકા એમણે ભેટ જાણીતી વાત છે. પણ કલ્યાણજીભાઈને છેલ્લે ઓશોએ કીધેલું કે આ પાદુકા એમને આપી આવ્યું, ભેટ આપેલી. અને એ કલ્યાણજીભાઈ રાખેલી. પણ એને એ એમ કહેતા કે પદ્મશ્રી પદ્મવિભૂષણ ભારત રત્ન તમામ નોબેલ સુધીના એવોર્ડ કરતા મને આની વધુ કિંમત. એટલે એની મહત્તા કર આંકવા માટે આ પૂરેપૂરી એક જ પ્રમાણ પૂરતું છે. એમ બીજી વાત, ઘણી વાર એવું થાય જો અનુભવ મારો કાર્યક્રમ આપીને એટલો થાકેલો હું, આમ તો અરવિંદ ઘોષ કહેતા થાક્યા પછી જે હાલે છે ને એને ઈશ્વર સહાય કરે છે. સ્ટેશન આવ્યો સૌરાષ્ટ્ર જનતા આ કચ્છીઓ છે બધાને ખબર છે, 1:30 વાગે અમદાવાદથી ઉપડતો તો આખી ટ્રેનમાં ક્યાંય જગ્યા નહીં, આડલા બે ડબ્બા ખાલી હતા. મેં ટીટીને કીધું ભાઈ અહીંયા જગ્યા સુઈ જાઉં, તો મને કે સુઈ જાઉં. હવે 5:45 થાન આવે, પણ 5:45 મારી આંખ ઉઘડીને તો હા મેં સામખિયાળી સ્ટેશન હતું, કચ્છનું સામખિયાળી. મને નવે એટલી લાગી કે અહીં હું પહોંચી કેવી રીતે ગયો. તરત હું સામખિયાળી વાંચ્યું એટલે ઉતરી ગયો પહેલાં થેલો લઈને. સ્ટેશન માસ્તરને પૂછ્યું, મેં કીધું અહીં કેવી રીતે આવ્યો, તો કે આગલા બે ડબ્બામાં બેઠા હતા. મેં કીધું આ મને કે વિરમગામથી કચ્છ એક્સપ્રેસમાં જોડી દેવામાં આવે. હું એમ ભૂતો રહ્યો ડબ્બા વિરમગામથી એમાં જોડાઈ ગયા સામખિયાળી પહોંચી. બહાર નીકળીને એક ટેક્સી વાળાને હાથ ઊંચો કર્યો. મેં કીધું થાન જવું છે તો ચોટીલા સુધી લઈ જઈ, કે હું બેસી ગયો સીધો. મેં કંઈ નક્કી તો કર્યું નહોતું, ચોટીલા આવ્યું એટલે મને કહ્યું લાવો 300 રૂપિયા. એટલે મેં એને 300 રૂપિયા આપ્યા, 500 પુરસ્કારમાંથી 300 એના ગયા અને હું છકડામાં થાન ગયો 20 કિલોમીટર. પણ જગતનો એક એટલે જીવનનો એક મહાન સત્ય મને જાણવા મળ્યું. હર શામ સૂરજ કો ઢલના શીખાતી હૈ, હર ઠોકર ઇન્સાન કો ચલના શીખાતી હૈ. એટલું મને જાણવા મળ્યું કે જીવનના જે માર્ગે તમે હો એ માર્ગ ખોટો છે એવું તમને જ્ઞાન થાય, એ માર્ગ ખોટો છે એવો તમને અનુભવ થાય, અને જેથી પાછા ફરો ને તેથી જીવનનો સાચો માર્ગ શરૂ થાય. હવે આ તો મારો પોતાનો અનુભવ અને એ બધે બેઠા એ તમામના અનુભવ છે ને. કામા લેન ભાઈ આ ગલી નહીં આ એટલે પાછા ફરી અને ગોતી કાઢી છે. પણ ઓશોનું સાહિત્ય હું વાંચતો એમાં એક સરસ ઉદાહરણ એને આપેલું અને આ બનેલ ગણેલ બધા જાણે છે. પ્રોડિગલ સનની વાત, રિટર્ન ઓફ એ પ્રોડિગલ સન બાઇબલમાં જે આવે ને, જીસસ ક્રાઇસ્ટ આ વાત કહેતા. હવે વાડી વજીફા જમીન બધું હતું, પણ એક દીકરાએ બાપને કહી દીધું મારો હિસ્સો આપી દો, મારે નથી રહેવું. બહુ જ સમજાયો પણ છતાં જતો રહ્યો. અને પૈસા પાસે હોય ને તો એ મિત્રો ઘણા મળે હો. હા, જબ પાસ હમારે પૈસે છે તબ દોસ્ત હમારે લાખો પે, અબ વક્ત પડા હૈ મુસીબત કા દુનિયા મેં કિસી કા કોઈ નહીં. તો
પૈસા હતા, મિત્રો મળ્યા, મોટ શોખ ભોગવિલાસ મંજો લહેર કરવા. ધીરે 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 પૈસા છૂટતા ગયા, મિત્રો છૂટતા ગયા, અને આ એવી સ્થિતિ થઈ કે શ્રીમંત કુટુંબનો આ નબીરો ભીખ માંગવા માંડ્યો. પછી એને એમ થયું કે આ હા આવી દેશ્યા તો તમા ક્યાં વાંધો હતો, કંઈ કુટુંબ હતું, જમીન હતી, વાડી હતી, આવું હતું, પ્રેમ હતો આખા પરિવારનો. એટલે એણે પિતાને પત્ર લખ્યો કે હું આવું છું. મેઘાણીએ પત્ર લખ્યો હતો ઇંગ્લેન્ડથી, લિખિતનમાં સહી એટલી જ કરી કે હું આવું છું. જીવનલાલ શેઠ ઇંગ્લેન્ડની ઓફિસમાં લઈ ગયા હતા અંબાળે, એલ્યુમિનિયમ આ રાજા રાણી છાપ આવે છે ને, એમાં ઇંગ્લેન્ડની લંડનની ઓફિસ સંભાળવા હાટું મેઘાણીને લઈ ગયા. ત્યાંથી એણે પત્ર લખ્યો, ગોધોળીનું ટાણું છે, આજનો વખત છે, અને મને આ બધું યાદ છે કે હું આવું છું, સહી આવી કરી. બાપ એટલો બધો ખુશ થઈ ગયો, મિજબાની રાખી. મોટા દીકરા ન ગમ્યું કે મેં તો સંપત્તિ સાચવી છે ને, આ તો ખોઈ ના આવે, આના માટે મિજબાની હોય. પણ પિતાએ બહુ સારી વાત કરી કે બેટા, એ સંપત્તિ ખોઈ ના આવે છે તો સમજણ લઈને આવે છે. અને આવ્યો બાપ દીકરો ભેટ્યા, માથો મૂકી એના ખંભે રોયો ખૂબ, અને મિજબાની માણી બધા હળ્યા મળ્યા અને પૂરું થયું. પછી ઓશોએ કીધું કે આટલું જ કહેવું છે ક્રાઇસ્ટને? અરે આટલી કહાની પાછળ તો બહુ મોટું સત્ય જીવનનું છુપાયેલું છે કે જીવનના જે રસ્તે તમે હો એ રસ્તો ખોટો છે એવું તમને ભાન થાય, એવું તમને જ્ઞાન થાય, અનુભવ થાય, જેદી પાછા ફરો ને તેદી પરમાત્મા પિતા તમારા માનમાં મિજબાની ગોઠવવા, તમને ભેટવા અને તમારી અરે રોવા તૈયાર છે, પાછું ફરવાનું તમારે. અંધા બના દિયા છા જવાની કે જોશને, તૂફાન જો ઉઠાતા કુછ સૂજતા નહીં. અને જુવાની જે આવે, પગમાં પાંખો લાગી ગયો હોય, ભુજામાં અંબાળ હોય, દિમાગમાં છોલા ઉડતા હોય, જે જુવાનીએ વાત વાતમાં કહેતા હોય ને, સમાજ કો બદલ ડાલો, હિન્દુસ્તાન કો પલટ દો, દુનિયા કે ઇતિહાસ કી કરવટે બદલ ડાલો, એને ખાલી પરણાવી દો, ત્રીજે વર્ષે ખબર પડે ઘરની દિવાલ બદલ્યા જેવી છે, બાકી કાંઈ કર્યા જેવું નથી. અમે મિત્રો બેઠા હતા એમાં મારો મિત્ર એવો વિઠ્ઠલ ને રોવા માંડ્યો, હિબકે ચડી ગયો. અમને ફાળ પડી કે શું થયું હશે, ત્રણ અડધી ઉધાર ચા મંગાવી, તેથી ગામમાં અબરૂઈ કરી. વિઠ્ઠલને કીધું શું કામ આટલો બધો રોવેશ, તો કે હું જેટલી કન્યા પસંદ કરી હોઉં મારા બાપા ધડ દે ના પાડી, જેટલી કન્યા પસંદ કરી હોઉં મારી બા ધડ દે ના પાડી. મેં કીધું તારી બા જેવો દેખાવ હોય, એવો સ્વભાવ હોય, એવા કપડાં પહેરતી હોય, એવી કન્યા પસંદ કરે, તો એમ એ કર્યો કે મારા બાપા ના પાડે. એટલે એ જોવાની, જોકે આ મોટા ભાગના વૃદ્ધો છે અહીં, અને આ બધું વટાવી ચૂક્યા છે. સાહેબે તો પ્રવચન કર્યું, પણ આપણા અનુભવીને બેઠા છે બધું, આમાં જીવનના તથ્યો કાઢીને. પણ વૃદ્ધ શબ્દ બહુ સારો છે, જ્ઞાનમાં અનુભવમાં સમજણમાં જે વૃદ્ધિ પામ્યા ને એને વૃદ્ધ કહેવાય. બાકી ઘરેડમાં પડી ગયા હોય ઘરડા બધા, જે લોકો ઘરેડમાં પડી ગયા એવા ઘરડા. આ જભાનું બટન મેં એવા ઘરડા જોયા છો, જભાનું બટન બંધ હોય ને પેલું માથું નાખી, પછી બાયુંમાં હાથ નાખા ઘરમાં ફર્યા, ક્યાં મરી ગયા હોવ. અરે પણ તે પણ પેલું બટન ખોલી નાખો. અને મહાભારતમાં છે જો કે જે સભામાં વૃદ્ધ નથી સભાની કાંઈ કિંમત નથી, સભા વ્યર્થ છે. અને જે વૃદ્ધ સત્ય નથી બોલતો, જે વૃદ્ધ પાછો સત્ય નથી બોલતો, એ વૃદ્ધનું જીવન એ વ્યર્થ છે. હા એમ છે, એટલે અંધા બના દિયા થા જવાની કે જોશને, તૂફાન જો ઉઠાતા કુછ સૂજતા નહીં. હા પ્રલોભન એક કોરથી પૈસો મેળવી લઉં, પ્રતિષ્ઠા મેળવી લઉં, પ્રસિદ્ધિ મેળવી લઉં,
એટલું ને એટલું સેક્સનું આકર્ષણ હોય, કમનીય કાયાનું આકર્ષણ હોય, અને બધાની કલ્પના હોય કે બંગલો હોય ને મોટર હોય ને ગાર્ડન હોય ને સ્વરૂપાન સ્ત્રી હોય ને અને બે બાળકો હોય ને વાંહે સેક્રેટરી ફરતું હોય ને, આવી બધી કલ્પનાઓ કરતા હોય બેઠા બેઠા. પણ આ એમાં એનું જીવન રહેશે જાય, તૂફાન જો ઉઠાતા કુછ સૂજતા નહીં, પછી દોડ મૂકે પૈસા આ બધું મેળવવા હાટું, અને જ્યાં મેળવે ને ત્યાં મંજિલે પહોંચે તો મંજિલ પાછી ક્ષિતિજમાં બીજી દેખાતી. ઓશોએ વિશ્લેષણ કર્યું છે કે મહલ કા ખ્યાલ નહીં આયા થા વહાં તક ઝોંપડી મહલ થી, પણ એકવાર તમને થઈ ગયું એટલે પછી મળે દોડ કાઢવા, અને જ્યાં મુકામે પહોંચે તો મંજિલ ક્ષિતિજમાં દેખાતી, એમ પછી દોડ શરૂ થાય. પૈસો પ્રતિષ્ઠા પ્રસિદ્ધિ માટેની દોડ જ્યાં સુધી ચાલુ રહે ને ત્યાં સુધી સંસાર, અને જે દી અટકે તે દી સંન્યાસ. આમાં કાંઈ પણ નથી, બીજું સત્ય તો બહુ સરળ હોય છે. લાવો છે તો એટલું જ કહેતા કે ક્યાં અટકવું એટલી જ જીવનમાં ખબર હોય ને તો જીવનમાં દુઃખ ન હોય. બોલો, આ તો અહીં બોટલો રાખીશ પણ પીવાવાળાની એટલી ખબર હોય કેટલામાં પેગે અટકી જવું તો જીવનમાં દુઃખ ન હોય. પીનારા પાસે પીધા પછી એવી ડાઈ ડાઈ વાતો કરે કે ગમે એટલો પીવો પણ લિમિટમાં. મુલા નસરુદ્દીનને પીવાની ટેવ હતી. તે મુલા ગયા બારમાં, અને બારમાં જઈને એક પેગનો ઓર્ડર આપ્યો. એના દોસ્ત રહીમે કીધું તારી બીબી આવે છો? મુલાના હોશ કોશ ઉડી ગયા, એટલો બધો ગભરી ગયો, પગ મીંડ્યા ધ્રુજવા. ને બીબી આવી ક્રોધમાં બંબોળ થઈ બેઠી ટેબલ માથે, ઓલા ખુરશી માથે બેઠી પણ ભાંગી નાખ્યું એમ બેઠી. મુલાને તો કોઈ સૂઝબૂઝ જ ન રહી એટલે એ કંઈ ન હોય તો બે પેગનો ઓર્ડર આપ્યો. બે પેગ મૂકી ગયો, અને એક એની બીબીને દીધો ને એક પોતે દીધો. આ તો ક્રોધમાં તો હતી, એને ઘૂંટડો ભરી લીધો. બોલો, પણ સ્ત્રી સ્વભાવને છો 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 કરીને ઠોકી નાખી. અરે ર ર, આવું કડવું પીવા તમે અહીં આવો છો? એમાં મુલા હિંમતમાં આવી ગયા. તને શું એમ છે, કાંઈ જલસા કરવા આવી છે? હાલો કરે કે હું તમને શરબત પીવડાવું. એટલે બે પેગ એમને પડ્યા રહ્યા, અને એ લઈ ગઈ બીબી અને ઘરે લઈ ગઈ. પણ નશામાં ચકચોર એક શરાબી એટલું બોલ્યો કે બીબીને અગર પ્યાર છે અપને શોહર કો શરબત પીલાયા હોતા તો મૈખાને મેં કોઈ આતા હી ક્યાં. અને ઠીક છે, આ 16 પ્રતીકો છે, પણ હરિવંશરાય લખ્યું જીવન મેં મધુકા પ્યાલા થા મને તન મન દે ડાલા થા, જો તૂટ ગયા સો તૂટ ગયા, મદિરા લયકા આંગન દેખો કિતને પ્યાલે હિલ જાતે હૈ ગીર મિટ્ટી મેં મિલ જાતે હૈ, પર બોલો તૂટે પ્યાલો પર કબ મદિરા લઈ પછતાતા હૈ, જો બીત ગઈ સો બાટ ગઈ. પણ એની છેલ્લી પંક્તિઓએ આધ્યાત્મિક વળાંક જે આપ્યો છે હરિવંશરાય કે મૃદુ મિટ્ટી કે બને હુએ મધુઘટ ફૂટા હિ કરતે હૈ, લઘુ જીવન લેકર આયે હૈ પ્યાલે ટૂટા હી કરતે હૈ, ફિર ભી મદિરા લઈકે અંદર મધુ કે ગઠે મધુ પ્યાલે હૈ, વહ કચ્ચા પીને વાલા હૈ જિનકી મમતા ઘટ પ્યાલો પર, જો સચ્ચા પીને વાલા હૈ કબ રોતા હૈ ચિલ્લાતા હૈ, જો બીત ગઈ સો બાત ગઈ, બડે બડે પરિવાર મિટે યું એક ન હો રોને વાલા, હો જાય શમશામ મહલ જહાં થિરકતી સુરબાલા, તખ્ત પલટ જાય ભૂપો કે ભાગ્ય સુલક્ષ્મી સો જાય, લેકિન બની રહેગી મધુશાલા બને રહેંગે પીને વાલે. તો આ પીવાની વાત છે ને, આ નશો લેવાની વાત છે, પ્રેમનો ભક્તિનો એ માટેની વાત છે. પણ હું બીજી કંઈક વાત કરતો હતો, મેં કીધું ને આજ એક ડોશીમાં જાત જાતની મુસાફરીઓ કરી, ટ્રેનમાં ને
મોટો ઓલે બસમાં ને મોટરમાં માજી ઊંટમાંથી કોઈ દી નહોતા બેઠા. એમાં માડી બજારમાં હાલ્યા જતા ઊંટ જોયું ને, એને એમ થયું થોડીક વાર બેસી જાઉં, આમ બેસીને ઉઠી જાઉં એટલે માણસ એમ થાય એમ હું કહી શકું ઊંટમાંથી હું બેઠી છું. હવે ડોશી ઊંટમાંથી બેઠા ને ઊંટ ઊભો થઈને હાલતું છું, માથે માડીને ઊંટ જાય. જે ઓળખીતા મળે પૂછે માડી કેની કોર કે ગગા આજ નક્કી નથી. પણ આ ડોશી ના ઊંટ કોઈ હાલ્યો જાય છે. પણ ઓશોએ હાસ્યને મહત્વ આપ્યું, હ્યુમર ઇઝ માય રિલિજિયન, એ મને બહુ ગમ્યું. અને પાત્ર પાછું સર્જ્યું આ મુલા નસરુદ્દીન જેવું. અને હ્યુમર જે છે ને, જે આપણા દેશ માટે નવો પ્રકાર છે. અને માણસ હવે હસતા થયા, આ બાકી જૂના જમાનામાં મૃદ્ધો એક જ કામ કર્યું, નો દાંત કાઢ્યા નો કાઢવા દીધા. અત્યારે છું જોયું તો આત્મહત્યા કરે, બોલો આમ માણા કરે જીવનમાં. એટલે આ કોઈ દી દાંત કાઢ્યા જ નહીં, જરાક જુવાની ખુશ થાય કે શું હા કરો. અમારા ગામમાં એવા બે ત્રણ ડોહા હતા, હોંગવારીની વાત કરી ન થાય. અમારા જમાનામાં ચાલોલી ને બદામ ને પિસ્તા ને કાજુ ને હવે કોકની બરણીમાં જોઈએ વાત. તમે કેદી ખાઈ ખાઈને તૂટી રહ્યા, તેથી પૈસા જતા નહીં. એટલે માણસો હવે હસતા ત્યાં. અને મંદિરો ફરતા જે કામ શાસ્ત્રના આસનો જ કોતરવામાં આવ્યા છે, મંદિર ફરતા જુઓ. પણ ઓશોનું એક સુંદર વિશ્લેષણ છે કે એ એવું દર્શાવે છે, પ્રાચીન ભારતમાં મંદિરોને કામના શિક્ષણ માટે યોગ્ય સ્થાન ગણવામાં આવ્યું, એટલે આ ફરતા છે. અને આ ઓશોએ વિશ્લેષણ કર્યું છે, એ સૂચવે છે કે કામનું પડ ભેદો તો રામ સુધી પહોંચો, બાકી માર્યા કરો આટે આખી જિંદગી. કામનું પડ ભેદો ને તો રામ સુધી પહોંચો, કારણ કે કામથી પ્રેમ સુધી જવાની વાત છે ને, ઉર્જામાં રૂપાંતર કરવાની વાત છે જો. એટલે આ ખાલી શરીર પૂરતી વાત છે, ઓલી આત્મા માટેની વાત છે. પણ યુવાન માટે કહેતો હતો, તૂફાન જો ઉઠાતા કુછ સૂજતા નહીં, દુનિયા કી જબ તલબથી દુનિયા મિલી નહીં. ધોળી ધોળી મરી ગયા પૈસામાં પ્રતિષ્ઠામાં. તમને ખબર છે એક ગ્રીક પૌરાણિક કથા છે સીસી, અને તમે ચિત્ર જોયું હોય છે, સિસિફસ નામનો યુવાન ભારે પથ્થર આમ મહા મહેનતે ટોચ સુધી પહોંચાડ્યો, શિખર ઉપર પહાડમાં, ગમે એ કારણ બને અને પથ્થર છટકે હાથમાં, પાછો તળાટીમાં આવતો, વળી પાછો નીચે જઈ પાછો ઉપર ચડાવે. આ અવિરત ખેલ હાલ્યા કરે આખી જિંદગી અનંત કાળ. પણ વિષાદી હતા, ફિલસૂફો હતા, કવિઓ, એને આ પ્રતીક બહુ ગમ્યું. જિંદગીમાં આમ જ બને, પૈસો પ્રતિષ્ઠા પ્રસિદ્ધિ એના પથ્થરને લઈ અને માણસ મચ્છા કરે સફળતાના શિખરે પહોંચવા, અને જરા ખાટું છટકી જાય. આ રાષ્ટ્રપતિ થાય થાવ હતા લ્યો, હું પ્રધાનમંત્રીનું શપથ લઈ એટલી વાર, પણ ન મેળ પડ્યો. પૈસા મળે એમ જ હતું, પણ હવે ગમે થયું તો પૈસા આ બધા એમના પ્રયાસોને છટકીને પાછા આવતા રહે. પણ લોરેલ હાર્ડીનું એક પિક્ચર છે, એમાં બે જણાને એક પિયાનો ઉપર ચડાવ હોય છે, ઓલા દાદરા આવતા ને આમ વાંકા, એવી મહેનત કરે તો મૂંગા પિક્ચરો, પણ એનું એક્શન જોઈને માણસ ખુશ થઈ જાય, મહા મહેનતે ઉપર ચડાવે. પણ એ પિયાનો છટકે હાથમાં, એટલે આમાં આમ થતો ઠેઠ નીચે આવે. પણ આ પિયાનો હતો સિસિફસનો પથ્થર નહોતો, એટલે પિયાનો ઠોકર ખાઈને એની મેળે વાગવા માંડ્યો. ઓરમાન હાસ્યકારમાં ફેર એટલો જ છે, હમ ભી તાર હૈ કિસી સાજ કે, હમ ભી તાર હૈ કિસી સાજ કે, ચોટ ખાતે રહે ગુનગુનાતે રહે. સંવેદના છે એની જો, એમાંથી હાસ્ય સર્જાય, કરુણતાની ચરમસીમાએ હાસ્ય નિષ્પન્ન થાય. હમણાં જ મેં કીધું 14મી મારા પુસ્તકનું વિમોચન હતું, અને સમૃદ્ધિની ચરમસીમા આવે ને ત્યાંથી આધ્યાત્મ શરૂ થયું. આ 24 24 તીર્થંકરો રાજાઓ છે જો,
બુદ્ધ, મહાવીર, ભરતુરી, ગોપીચંદ, ઇબ્રાહીમ, આદમ. એટલે એક તો જેને ઓશોમાંથી ઉદાહરણોનો ખજાનો મળે, એટલા બધા ઉદાહરણો, 700 થી 800 તો પુસ્તકો એના નામે છે. પણ એ કિતાબે લીખી ગઈ નહીં હે, કહી ગઈ હે, લખેલી કિતાબો નથી, આ તો કીધેલી કિતાબો છે ને. અને એને કીધું ને કેટલા જગતભરની ભાષાઓમાં એના ભાષાંતર થયા છે. પણ એક વાત છે કે સત્યને સમાજ સહી નથી હકતો. અલીલાજ મનસૂરને જે બુરી રીતે માર્યા છે ને, શું વર્ષો એનું વર્ણન કર્યું ને. ખલીફાને ત્યાં રહેતો મનસૂર, ખલીફા એને કહેતા કે મનસૂર છોડ દે, એ ક્યાં જરૂરત હૈ કહેને કે અનલ હક. એટલે મનસૂરે કીધું, મનસૂરના અહીંથી પગ કાપી નાખ્યા ભાઈ, હાથ કાપી નાખ્યા ભાઈ, જીભ કાપી નાખી, હાથ કાપ્યાથી આમ કર્યું એને. તો કે શું કરો? તો કે વજુ કરું, અલ્લાહના દરબારમાં જાઉં છું અને મારા ને અલ્લાહ વચ્ચે આ દેહની દિવાલ એ કાઢી છે, તમે પાડી દો, બીજું શું કરી શકવાના હતા? આવો માણસ ખલીફા કે છોડ દો, છે મત કહો એસા. એટલે મનસૂરે કીધું કે અબ જો મનસૂર કે આપ બાત કરે ને વો રહા હી નહીં, અબ તો મનસૂર કે પર્દે મેં ખુદા બોલ રહા હૈ, મનસૂર કે પર્દે મેં ખુદા બોલ રહા હૈ. ઓશોનું એક બહુ જ સૂફીઓ ઉપર બહુ લખ્યું. હું પુના આશ્રમમાં ગયો ને, કચ્છના જ બેન હતા સાધ્વીજી, એ ઓળખી ગયા મને, એટલે મને એને વોલ્યુમ ભેટ આપ્યો. ઔરંગઝેબે આખી જિંદગીમાં કોઈ પસ્તાવો કર્યો હોય, પ્રાશ્ચિત કર્યું હોય, તો એક જ સંતની હત્યા માટે, એ સૂફી સંતનું નામ સરમદ ઈ સૈયદ. ભગવાન મહાવીર જેમ દિગંબર રહેતા, પહેલો વિરોધ અહીંયા થયો કે કેમ આ રીતે રહ્યો છો, આ ખિલાફ છે મજબનો. એકવાર લાલ કિલ્લા પાસે એનું સ્થાન હતું અને નીકળ્યો ઔરંગઝેબ. એટલે ઔરંગઝેબે કીધું કે તમે આ રીતે રહ્યો એ બરાબર નથી. એટલે ઓણે કીધું સરમદની સૈયદે કે તારી એ ઢાંકો કે મારી ઢાંકો બોલ. આ પડખે જે કંબલ છે ને એ મને ઉડાડી દે. શહેનશાહ જઈને આમ કંબલ ઉપાડ્યો, દારા સુજા મુરાદના મસ્તકો કપાયેલા એની હતા, એની નીચે આ કપાયેલા મસ્તકો એને જોયા અને તરત એને આમ ઢાંકી દીધું. એ દિગંબર રહેતા એ વાંધો પીડ્યો અને એક આયત લા ઇલાહા ઇલ્લલ્લાહ, એટલે કોઈ ખુદા નથી સિવાય એક ખુદા, આવો એનો અર્થ થાય. તો એ લા ઇલાહા એટલું જ બોલતા. પછી એને પૂછવામાં આવ્યું કે આમ કેમ તમે? પછી કેસ થયો એના ઉપર અને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. એને કીધું કે આવી અડધુરી કેમ બોલો છો આ લકાત? તો કે મેરી તલાશ અભી તક જારી હૈ. આપ લા ઇલાહા ઇતના હી ક્યું બોલતે હૈ? તો કે મેરી તલાશ અભી જારી હૈ. પછી તો ઔરંગઝેબ પોતે સમજતો કે આ બહુ પહોંચેલ સંત છે, છતાં એને ફાંસીની સજા કરવામાં આવી અને જલાદે આમ તે ગુગામી. એટલે સરમદી સૈયદે કીધું લા ઇલાહા, અને જ્યાં ગરદનમાં છે તેક પડી અને મસ્તક આમ ઝૂક્યું એટલે તરત ઇલ્લાહા એમ. ઔરંગઝેબ દોડ્યો અહીંયા કે એક ક્ષણ પહેલાં બોલ્યા હોત, માત્ર એક ક્ષણ પહેલાં. પણ કીધું મેરી તલાશ પૂરી હોય એમ કરીને એને દેહ છોડ્યો. ઈબાદત જ્યારે કરતો ને ત્યારે છેલ્લે દુઆ એવી માંગતો, ખુદા જો માફી મળતી હોય તો આ હત્યા માટે મને માફ કરી દે. આનું દિલચસ્પ વર્ણન બરાબર કર્યું છે ઓશો એમના સાહિત્યમાં. તો એક તો જેને ઉદાહરણો જોઈ એટલા મળે, અને નાનકડી વાત સમગ્ર જીવન બદલી શકે છે. અને એવું પાછું કાંઈ નથી કે જ્ઞાની બોલે ને અજ્ઞાનીને અસર થાય, અજ્ઞાની બોલે જ્ઞાનીને અસર થાય. ગૌર મહારાજ પરણાવતા હતા અને ગૌર મહારાજે કીધું સાવધાન, અને લગ્ન મંડપમાં જુવાન હતો એને એમ થયું સંસારથી સાવધાન થવાનું કહે. એ જ વખતે છોડીને જતા રહ્યા. બોલો, આ સમર્થ રામદાસની વાત કરું છું, શિવાજી મહારાજના ગુરુની. એ ગૌર મહારાજ પરમ વિદ્વાન નહોતા, એને તો કંઈક ને સાવધાન કર્યા.
કોઈ નહોતા જેવી. સુભાષ બાબુએ નક્કી કર્યું કે આત્મહત્યા કરીને જીવનનો અંત લાવી દે. જે સોલ્જર એનો પહેરેગીર હતો ને આ તો કેદી હતા, એને એમ થયું કે હું છેલ્લે આને કહેતો જ ભાઈ મારે જીવવું નથી. કલકત્તા જેલમાં કેદ હતા. સુભાષબાબુએ સોલ્જરને કીધું કે મારે આત્મહત્યા કરવી છે, ટીબીના દર્દથી પીડા. બોલો સોલ્જર, બ્રિટિશ સોલ્જર કે મિસ્ટર બોઝ, યુ આર સો લર્નેડ, એજ્યુકેટેડ એન્ડ પેટ્રિયોટ લાઈક યુ, બટ યુ ફરગેટ દેટ વેલ્યુ ઓફ અ લાઈવ ડોન્કી ઇઝ મોર દેન અ ડેડ લાયન. મરેલા સિંહ કરતાં જીવતા ગધેડાની કિંમત વધુ હોય છે. આટલું જ વાક્ય સાંભળ્યો ને બોઝે માંડી વાળ્યું આત્મહત્યા કરવાનું. કલકત્તાની જેલમાંથી ભાગ્યા છે કાબુલ સીધા બોલો. અને ત્યાંથી કંદારને બોલ, બેનિટો મુસોલિનીને મળ્યા, હિટલરને મળ્યા અને આઝાદીની ફોજનું નિર્માણ કર્યું. જો એક વાક્ય જીવન બદલી શકે છે. આ નૃત્ય જે થયું ને એ ગમ્યું બહુ મને. એનું કારણ શું છે, નાના બાળકને બોલાવો તો આમ નાચતું કૂદતું આવે, પણ મોટા એમ ન કરીએ કે, કારણ કે અહમ નડે. અહમ વિહીન દશા જ્યારે માણાની હોય ને ત્યારે જ નૃત્ય કરીએ. સ્ટેજમાં આવી નૃત્ય કરવું હેલી વાત નથી. મીરા કરી શકે, પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી જો. મીરા હો ગઈ મગન ઉંચ લાગી, લગન હો તો ગલી ગલી હરિગુન ગાને લગી, મહલો મેં પલી બન કે જોગન ચલી, મીરા મીરા રાની દીવાની કહેલાને લગી. તો મીરા નૃત્ય કરી શકે, નરસિંહો નાચી શકે. અમારા ભક્ત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી દયાનંદ જ્યાં નિપજ્યા, સતી અને સંતનો જ્યાં વિસામો. તો નરસિંહ મહેતા નાચી શકે, સંત જ્ઞાનેશ્વર નાચી શકે. જ્યોત છે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાટે ચલો. અને જલાલુદ્દીન રૂમી નાચી શકે, સૂફી સંત જે હતા ને એમનો આ છે આખો પ્રકાર. જલાલુદ્દીન રૂમી નૃત્ય કરી શકે અને હાસ્ય તમારા વિચાર બંધ થાય ત્યારે હસી શકો. તમે જોજો બહુ શ્રીમંતો હોય, રાજકારણીઓ હોય, આજે બધા મોટા માણસ આપણે ગણીએ છીએ ને, એ આ દાંત તો કાઢી જ ન હતો. અમારે કાયમ સામે બેઠા હોય, બહુમાં બહુ થાય ને તો આમ સમાજમાંથી ઉપકાર કરતા હોય ને એમ જરાક મુસ્કુરાયા. પણ સરળતા નથી, ક્યાંથી દાંત કાઢે એમ કહે તે દાંત નથી કાઢી, હસી નથી અકાતું. અને મને તો હવે આમંત્રણ આવે પ્રમુખ સ્થાન માટેના, કોકવળી અતિથિ વિશેષ તરીકે બોલાવે. કારણ કે ઉંમર એ પ્રયત્ન કર્યા વગર વધતો સદગુણ છે. કેટલું ધ્યાન રાખ્યું તોય 70મું શરૂ થયું. બોલો, કોઈ ગફલતમાંથી એમય નથી. મને એક સંસ્થાનો પત્ર મળ્યો કે અમારા વાર્ષિક સમારંભમાં તમારે પ્રમુખ સ્થાન શોભાવવાનું. એટલે હું તો તે પહેલો એને કન્ફર્મેશન લેટર મોકલી દીધો, એનો વિચાર બદલી પહેલા. પછી મેં કાગળ વાંચ્યો ત્યારે ખબર પડી કે આ તો પાગલખાનાનો સમારોહ. કોઈ મને એમ કહ્યું પાગલખાનું તો પાગલખાનું, જીવનમાં આમ ધીરે ધીરે આગળ વધાય. હું અહીંયા પહોંચ્યો, મેં કીધું બે ચાર જણા તો હામાં આવશે, પધારો પધારો કરીને લઈ જાય છે. મોટું ઓડિયન્સ રાહ જોતું હોય છે, કોઈ હતું જ નહીં. આ બોલ ઓફિસમાં મેં જઈને કીધું ભાઈ મારું પ્રમુખ સ્થાન છે, એ સમારંભ ક્યાં છે? એક જણા વળી મને કે શેનો સમારંભ? પછી મેં કાગળ દેખાડ્યો, કીધું આ તમારી સંસ્થાએ મને પત્ર લખ્યો. ત્યારે બીજાએ એટલું કીધું કે અમે જો પત્ર લખ્યો હોય ને તો હોવો જોઈએ. પછી તો એક જણો સેક્રેટરીને તેડી આવ્યો કે હાલો, એક પ્રમુખ આવ્યા છે ને સમારંભ ગોતે છે. પછી સેક્રેટરી આવ્યા ને એ કે આ છે છે, ગોઠવો ટેબલ, ગોઠવો ખુરશી, ગોઠવો. એ વખતે તૂટલા ટેબલ ને ત્રણ ચાર ખુરશીઓ. અને પાગલખાનાના સમારંભમાં કોણ આવે? પાગલોને બહેર્યા નવરાવી દોરાવીને સામે
પછી એક વળી અતિથિ વિશે છે, ચૂંટણીમાં હારી ગયેલા રાજકારણી, એ અતિથિ વિશેનું પ્રમુખને પાગલખાનાનો સમારંભ. એટલે સંસ્થાનો પરિચય આપ્યો, એટલે સેક્રેટરી ઊભા થઈ ને અતિથિ વિશેષનું નામ બોલ્યા. રાજકારણીઓને તો ફાવટ હોય ભાષણ નહીં, એને તો ઊભા થઈને શરૂ કર્યું કે ભાઈઓ અને બહેનો, હું એમ ઈચ્છું કે આ સંસ્થાનો દિન પ્રતિદિન વિકાસ થાય, એની સંખ્યા ઉત્તરોત્તર વધે, એ નાનકડા બીજમાંથી મોટું વટવૃક્ષ બને અને આખા ગામને એની છાયામાં સમાવી દે. મેં કીધું મારે શું કરવાનું? એ કયો તો કે પાગલને મુક્તિ પત્ર આપવાનું છે અને એનું વિતરણ તમારા વરદ હસ્તે કરવાનું. એણે મુક્તિ પત્ર મને આપ્યું, મેં વળી હસતું મોઢું રાખીને પાગલને આપ્યું. હું ન બોલ્યો તો કોઈ પ્રશ્ન નહોતો, એવી મૂર્ખાઈ કરી. મને વળી કમાઈ થઈ, તો મેં એ પાગલને પૂછ્યું, મેં કીધું બીજું બધું ઠીક, તમને આ પાગલપણ શેનું હતું? તો એ કે હું મારી જાતને શાહબુદ્દીન રાઠોડ સમજતો. એટલે મેં કીધું શાહબુદ્દીન રાઠોડ હું છું? મને કે 3 મહિના થાય છે, પણ સારું થઈ જાય માટે દાખલ થઈ જાઓ. મારે દાખલ થવાની સલાહ આપી છે. આ પાગલો વિચિત્ર તો હોય છે. એક પાગલને કોકે પૂછ્યું ને કે આ રસ્તો ક્યાં જાય છે? તો કે રસ્તો ક્યાંય નથી જતો, લોકો એના ઉપરથી જાય. તો મંજિલ ન મળી એમાં મુકદ્દરનો વાંક છે, વળવાનો હું હતો અને રસ્તો વળી ગયો. સદીઓ સે હૈ રાસ્તે ઓર રાસ્તે પે હમ, સમય કે સાથ ચલતે રહે રાસ્તે પે હમ, ઇસ ઘર મેં તો રહેને કી ઇજાજત બહોત હૈ કમ, નિકલેગા હુકમ નિકલ પડેંગે રાસ્તે પે હમ, કબ તક યે તેરા મેરા તમાશા કરેંગે હમ, આખિર હો તુમ ભી રાસ્તે પે ઓર રાસ્તે પે હમ, પતા હી જબ મિટા દિયા હમને હી ખુદ બખુદ, રહેતે હૈ ઘર મેં આઈસે જૈસે રાસ્તે પે હમ. એટલે કબજો પતિને ઊંઘ જ નહોતી આવતી ને ટેરેસમાં આંટા માર્યા કરે, નીચે જોયું તો એક સૂફી સંત હાથનું ઓછી કોરી હોઈ ગયા ઘસઘસા. કોણે નીચે આવીને પૂછ્યું કે આઈસી ગહેરી નીંદ આપ કૈસે સો પાતે? સૂફીએ તો સૂફીને ઇતના હી કહા કે આપકો ખુદાને વ સોના દિયા હૈ તો હમકો યહ સોના દિયા. બાત સિર્ફ સોને કી હૈ. તો કે આપકા પતા ક્યા હૈ? તો પતા ક્યા ખાક બટલા એ નિશા યા બે નિશા અપના, લગા બેઠે જહાં બિસ્તર મકાં તો બન ગયા અપના. મંદિરમાં જઈને દર્શન કરવામાં મિનિટ 10 થાય, પણ એ વિચાર આવતા આવતા જિંદગીના 60 વર્ષ વીતી જાય. તોય વિચાર આવે તો આવ્યો, ઇન પૈરો સે ચલ કર તેરે મંદિર કભી ના આયા, જહાં જહાં હો પૂજા તેરી કભી ન શીશ ઝુકાયા, હે હરિવર મેં હાર કે આયા અબ ક્યા હાર ચડાવું, મૈલી ચાદર ઓટ કે કૈસે દ્વાર તુમારે આવો. એટલે ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો, પણ આ કઈ વાંધો નહીં. આપણે મને તો આનું ભાડું પૂરું ભર્યું હોય તો હોય હોત રહી, અમે કઈ અમારા મિત્ર જીતનભાઈ મોદી છે, એમને અહીંયા ઉચર્યો છું. અહીં સુરેશભાઈ ગાલા એ બહુ હાંચવા ક્યાં ભાઈ ગયા, હે? પણ એની મોટરમાં મારો સામાન છે. એમ ને તો ઠીક ને કે ભાઈ હવે અત્યારે બબડાઈ કે હોય ગયા જાલો. પણ અમારે હજી એપીએમસી રોડ જવાનું છે, અહીંયાથી પછી ભાઈ સવારમાં વહેલી ટ્રેન છે. પણ આ અમને કીધું ભાઈએ સ્વામી વિઠ્ઠલ કે ભાઈ આવો ને તમે વાંચ્યું તો છે ને ઓશોનું સાહિત્ય, એટલે એમાં તો હું ના કેમ પાડ્યો. અને મને એમ થયું ગાલો ને અખતરો કરવામાં ક્યાં વાંધો છે, આ વાત તો આટલી જ છે ને.
એટલે આ મેં વાત પૂરી કરી, પણ એક બાબત હું જણાવી દઉં. પ્રેમ એમનું જ્યારે મેં વાંચ્યો ને ત્યારે મને એમ થયું કે આને પરિચય જ પ્રેમનો આપવો છે પોષોને. આમ પહેલાં એને કીધું કે આ સમાજમાં જુઓ આટલી હત્યાઓ, બળાત્કાર, લૂંટ, ખૂન, જ્યાં જોવો ત્યાં અજંપા સિવાય કાંઈ છે જ નહીં, તો આનું કારણ શું? એ એણે સંશોધન કરતાં કરતાં એક વાત ગોતી કાઢી કે પ્રેમનો અભાવ છે, અને એના હિસાબે આ છે. એ ખરેખર બંદૂકો લઈને ભડાકા કરે ને એને ખબર નથી કે આપણે શું જોઈએ. પણ પ્રેમ અગર નહીં મિલા તો રાજકારણી હો જાયગા. ઓછો કહેતા હતા કે અમને જો પ્રેમ ન આપો તો એ ગમે એ કરશે, લૂંટ કરશે, હત્યા કરશે. અને એ એની રીતે સમજાવો, જેમ શિલ્પી બાકીનો પથ્થર કાઢીને કરી દે છે, શિલ્પને બહાર આવવા એને સહાયરૂપ બને, એ રીતે એને કીધું છે. બહુ ઘણું જ લખ્યું છે એના, પણ અમારી રીત કેવી છે? તાજા પરણેલા પતિ પત્ની, અને એમાં પતિ બહારથી આવ્યો, પત્નીની આંખમાં આંસુ જોયા, પતિને કાંઈક થઈ ગયું, પ્રિય તારી આંખોમાં આંસુ શું થયું? તો પત્ની કે મેં તમારા પાટલોને ઇસ્ત્રી કર્યું. અરે પણ કે આટલા નોકર ચાકર હોવા છતાં તારે આ કામ કરવાની શું જરૂર હતી? તો કે તમે બહારથી આવો તો હું એમ કહી શકું કે મેં ઇસ્ત્રી કરી. શરૂઆતમાં આવા ઉભરા આવે, પતિ કે ભલે કરી, પણ પત્ની કે ઇસ્ત્રી પાટલું માંથી પડી ગઈ ને તો પાટલું બળી ગયું. તો એનો પતિ કે ભલે બળી ગયું, મેં સૂટ જ્યારે સીવડાવ્યો ત્યારે પાટલું એક એક્સ્ટ્રા સીવડાવ્યો, કોટ એક જ છે પણ પાટલું બે છે. પત્ની કહી તો મને ખબર છે, બીજા પાટલૂનમાંથી છીગડું કાપીને મેં આ રફોઈ કરી નાખી. તો હોય ઓલો કે તને આ હોય ને અમને ન હોય, પણ વાત એ છે કે વેર ધેર ઇઝ લવ ધેર ઇઝ નો પ્રોબ્લેમ. જીવનમાં જ્યાં પ્રેમ હોય ને ત્યાં સમસ્યા ન હોય. અને કબીર સાહેબે કીધું એ તો પ્રેમ કા કરે ખાલા કા કર નાય, શીશ કાઠ ભૂઈ ધરે ફીર પૈઠે માય, પ્રેમન બાડી ઉપજે પ્રેમના હાટ બિકાય, રાજા પ્રજા જેઈ રોચે શીશ દઈ લે જાય. લવ મીન્સ ડેડિકેશન વિધાઉટ એની એક્સપેક્ટેશન. સમજ બુજ દિલ ખોજ પ્યારે, આશિક હોકર સોના ક્યા, જિસ નયનો સુનિંદ ગવાઈ, તકિયા લેપ બિછાવ ના ક્યા, રૂખા સૂખા રામ કા ટુકડા, ચિકના ઓર સલોના ક્યા, કહત કમાલ પ્રેમ કે મારગ, શીશ દિયા ફિર રોના ક્યા. અને આ ભાઈઓ અને બહેનો બેની સંખ્યા છે ને, એટલે આ વાત કરી દઉં. એક રેલવે સ્ટેશન ઉપર ટ્રેન આવીને બે મિત્રો ગયા, એમાં એકની પત્ની જવાની હતી, એકની આવવાની. પણ જેની પત્ની જવાની હતી ને એ તો વળી ગળગળો થઈ ગયો, તમે જાઓ છો ને મને ગમશે નહીં, ખાલી ઘર ખાવા દોડશે, ખાવાનું ભાવશે નહીં, પણ હવે લગ્નમાં ગયા વગર છૂટકો નથી, તારી બા આગ્રહ કરે તો રોકાઈ જાય, પૈસાની જરૂર પડે તો મંગાવી લેજો, પણ મૂંઝાશો નહીં. રેલવે સ્ટેશન ઉપર પત્નીને વિદાય આપવી પતિ માટે કપરામાં કપરો કા. એનું કારણ શું ખબર છે? એક તો પત્ની જતી હોય એ આનંદને રોકવો, પત્ની જતી હોય નરકના ઉપરા જે અહીં સુધી આવતા હોય એને હેઠા બિહારવા પડે, અને ઉપરથી કરુણતાના ભાવ ધારણ કરવા પડે. પણ આ પુરુષો રહ્યા ને જન્મજાત કલાકાર, જેટલા બેઠા એ તમામ કલાકારો બધું સમજતા હોય કે એક આ ગાડી ઉપડે ત્યાં સુધી કષ્ટી છે, પછી તો એ પ્રભુના ખોળે થયો. ને બહેનોમાં 90% ભોળા હોય ને એને વળી એ ભ્રમ હોય કે અમારે એ હાવ ભોળા છે, ગાડી ઉપડે ત્યાં સુધી ભલામણ કરી કરે ગાડીમાં ઉભા ઉભા દાઢી કરશો નહીં. અમુક વાત સમજાય તો જ મજા છે ને ભાઈ.
બનાર છો, એક યુવતીને કે તમે બહુ સુંદર છો, તમારી સુંદરતા જોઈને ખુશ થઈ ગયો. યુવતી કે માફ કરજો, આપે જેવું મને કીધું ને એવું હું આપને કહી શકું એવી સ્થિતિમાં નથી. તે શો કે કાંઈ વાંધો નહીં, મારી જેમ ખોટું બોલો. એટલે બારીમાં ઉભા ઉપર દાઢી કરશો નહીં, તમને ધ્યાન રહેતું નથી, રેઝર લાગી જાય છે. અને બીજા ડબ્બે જેના પત્ની આવવાના હતા એવો કે બસ આવતા રહ્યા, નો રોક્યા કોઈએ, યાતા ને મોટા ઉપાડે, લગ્નમાં ફરશું ને વિડીયો જોઈશું ને પતી ગયું બધું, ઉતરો ઉતરો. બાઈકે પણ ઉતરવા તો દો, મીંડિયા વરસકા ભરવા, પડખેના ડબ્બે જુઓ કેવી હારી હારી વાત કરે. બોલો કે એ લોકો જાય છે અને તમે આવ્યા. એટલે કાવ્ય જે મેં શરૂ કર્યું હતું, દુનિયા કી જબ તલબ થી દુનિયા મિલી નહીં, પછી એક તબક્કો એવો આવે છે કે યુવાન બધું છોડી અને વનરાવનનો માર્ગ લઈ જાય છે. તો દુનિયા કી જબ તલબ થી દુનિયા મિલી નહીં, જેમ ભરતોરી નીકળી ગયા, ગોપીચંદ નીકળી ગયા, બુદ્ધ નીકળી ગયા, મહાવીર નીકળી ગયા, પછી માણાની આમ હાર ઊભી હોય દર્શન કરવા, પછી નવ યૌવનાઓ હોય, જેમ વાસવ દત્તા ઉપગુપ્તનો વાંચો, પછી નવ યૌવનાઓ એની રાહ જોઈને બેઠી હોય. પણ દુનિયા કી, ત્યારે ઓલાની સ્થિતિ કેવી હોય ખબર છે, દુનિયા કી જબ તલબ થી દુનિયા મિલી નહીં, અબ પાંવ પડ રહી હૈ મેં પૂછતા નહીં, તેથી પછી અને એની કાંઈ કિંમત નહીં રહી હોય. અને આ લાલ સૂફી સંતનું આ કાવ્ય છે, આ લાલ સચ જો પૂછો તો વો હૈ ફતહ કી બાત, ઉનકા પતા ચલા તબ અપના પતા નહીં. અને કબીર સાહેબે આજ કીધું છે, આજ સમાધિ હું વાંચતો હતો અમને ત્યાં, તો એમાં કબીર સાહેબે આજ કીધું છે કે એનો જ્યારે મેળાપ થયો ત્યારે હું નહોતો, કારણ કે અહમને પ્રેમમાં હારે રહીએ કેમ, પ્રિયા ચાહે પ્રેમ રસ રાખા ચાહે માન, એક મ્યાન મેં દો ખડક દેખા સુનાન કાન. અને પછી જ્યારે તમારું અસ્તિત્વ નથી રહેતું ત્યારે ઓનું મિલન થાય, પછી સ્થિતિ જુદી હોય છે. કે પીછે પીછે હરી ફિરે કહત કબીર કબીર, મન એસો નિર્મલ ભયો જૈસો ગંગા નીર, પીછે પીછે હરી ફિરે કહત કબીર કબીર. ત્યારે પછી સ્થિતિ એવી થઈ જાય છે કે હરી વાંય વાંય ફરે. એટલે સ્વભાવ છે, શીતલતા પાણીનો સ્વભાવ છે, નીચાણ તરફ ઢળી જવું એ પાણીનો સ્વભાવ છે, એમ માનવીનો સ્વભાવ છે પ્રેમ સત્ય અને કરુણા. એક વાત ઓશ્વરની બહુ સુંદર મને જે ગમી કહું, બે પ્રકારના માણા હોય જીવનમાં, બુદ્ધિમાન હોય અને બુદ્ધિનિષ્ઠ હોય. બુદ્ધિમાનની મોટામાં મોટી તકલીફ એ કે તદ્દન ખોટા હોય તે દલીલ ન મૂકે, આ બુદ્ધિમાનનું લક્ષણ છે. બહુ ઉદાહરણ જોવું હોય તો દુર્યોધન, દુર્યોધન બુદ્ધિમાન છે, અર્જુન બુદ્ધિનિષ્ઠ છે. નિષ્ઠાવાન બુદ્ધિનિષ્ઠ હોય ને એને પોતાની બુદ્ધિ માટે નિષ્ઠા હોય, એવી જ હામાની બુદ્ધિ માટે એને એમ લાગે જ્યારે હું કહું છું ખોટું છે, આ કહે છે સાચું છે, એ જ ક્ષણે એ પોતાનો અભિપ્રાય જવા દે છે, પોતાની વિચારધારા અને ઓની સમજાવ સ્વીકારી લે. અર્જુને કૃષ્ણની સ્વીકારી લીધી વાત જો, અને એની વાત જવા દીધી. યથ ઈચ્છસી તથા કરું એમ કીધું હતું કૃષ્ણએ, તને ઈચ્છે એમ કર. પછી અર્જુને કીધું કે કરીશ એ વચનમ તવ, હવે તમે કહેશો એમ કરીશ. અને એને વાત સ્વીકારી, આ બુદ્ધિનિષ્ઠ માણસો છે.